અત્યાર સુધી તમે પાઉંભાજી તો બહુ બધી ખાધી હશે, બહુ જોઈએ છે, પણ આજની તમને જે ભુજની અંદર જે કહેવાય કે બાપુની પાઉંભાજી છે સાહેબ, એકદમ ડિફરન્ટ ટાઈપમાં. કદાચ મને એવું લાગે છે કે કદાચ મેં પહેલી વખત ખાધી, તમે પણ કદાચ પહેલી વખત જોતા હો તો મને ખબર નથી. આ પાઉંભાજીની અંદર છે ને નથી વટાણા, નથી બટાકા સાહેબ, નથી ફુલાવર કે કોઈ એવી વસ્તુ યુઝ નથી કરવામાં કે જે પાઉંભાજીમાં બનાવવામાં આવતી હોય છે. પણ સાહેબ આને નામ આપ્યું છે ઇટાલિયન પાઉંભાજી. સાહેબ આની પૂરેપૂરી આખી રેસીપી તમારે છે ને એક લગી જુઓ, તમને ફૂલ મોજ કરાવવાનો છે. જુઓ ભાઈ કે બાપુ તમે વઘારનો રોટલો તો તમે બતાવ્યો હતો. હવે જ્યારે તમે અહીં આવ્યા છો તો હવે આજે તમે શું અમને કંઈક નવી ઇટાલિયન પાઉંભાજી તમે કહેતા હતા, હા શું છે એવું? સાહેબ જનરલી પાઉંભાજીનું નામ પડે ને એટલે માણસોને બટેટા ને વટાણા ને ફ્લાવર ને કોબી એવું જ દેખાય. હા એ જ યાદ આવે, એ જ યાદ આવે, કારણ કે એ તો સ્વાભાવિક છે, એમાં એ જ આવે. પણ આપણે જે હું તમને જે ઇટાલિયન પાઉંભાજીનું કહી રહ્યો છું ને એમાં નથી આવતા બટેટા, અચ્છા, નથી આવતા રીંગણા, નથી આવતા ફ્લાવર. તો શું આવે? બરોબર છે. એ સાહેબ હું તમને લાઈવ બનાવીશ ને તો તમને વધારે આઈડિયા આવશે. હું એક્સપ્લેન કરું ને એના કરતાં. શરૂ કરીએ. ઓકે સર. તો હવે આજની પાઉંભાજીમાં તમે શું કરવાના છો? પહેલાં તો બટર આવશે. બટર. જમાનો બદલાઈ ગયો, પહેલાં માખણ આવતું, હા, માખણની જગ્યાએ બટર આવી ગયું. હવે એની અંદર શું વસ્તુ શું આવશે એ જણાવો. આવશે સૌથી પહેલું ઓનિયન, ડુંગળી. હા, ડુંગળી આપણે અને સેલો ફ્રાય થવા દઈશું. અચ્છા, સોરી. આ થોડીક સેલો ફ્રાય થઈ ગઈ એટલે એમાં આપણે નાખશું કેપ્સિકમ, મરચાં. આ બેને પ્રોપરલી ફ્રાય થવા દેવાનું છે. અચ્છા, ટમેટા નાખી અને ટમેટા. ત્રણ વસ્તુને આપણે વ્યવસ્થિત રીતે ફ્રાય કરવાની છે. હવે આવશે એમાં પનીર. પનીર આવશે? યસ. પાઉંભાજીમાં પનીર? યસ. એને પણ આપણે થોડીક વાર સેલો ફ્રાય કરશું. આજે તો આખી અલગ જ બનાવવાની ભાજી હે. હજી આનો મુખ્ય ભાગ તો હજી બાકી છે. આ તો હવે આપણે ખાલી હજી વેજીટેબલ્સ ને પનીર ને બધું ફ્રાય કરીએ. અચ્છા, બટરમાં પણ બની શકે, ઓઇલમાં પણ બની શકે ને ઘીમાં પણ બની શકે. એમાં કાંઈ એવું માપદંડ નથી એનું. ના, એવું કાંસો નથી. તમને અનુકૂળ હોય, ઘણાને બટર ન ભાવતું હોય, ઘણાને ઓઇલ તેલમાં બનાવે. તેલમાં બનાવે. પોતપોતાની પસંદ ઉપર ડિપેન્ડ કરે. પણ બટર તો બટર નહીં, એની મજા અલગ. આ શું નાખ્યું છે? આ છે ગાર્લિક. એટલે આમાં કે રેડ ચીલી. શું છે આમાં? આમાં લસણ છે પીસેલું, પીસેલું લસણ, અને પછી આદુની પેસ્ટ છે, આદુની પેસ્ટ, અને લાલ મરચું છે, કાશ્મીરી મરચું આવે. કાશ્મીરી મરચું એટલે કલર પકડાય થોડો. કલર પકડાય. પછી આ શું છે? જે સાદો માયો, રેગ્યુલર જે માયોનીઝ આવે ને, હા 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 એ. પછી આ જે તંદૂરી માયો, તંદૂરી માયો. આ તંદૂરી માયો. ઓહો. આ છે સેજવાન. સેજવાન. અને આ જે કઢાઈ તંદૂરી. કઢાઈ તંદૂરી. હા, માર્કેટમાં મળે જ છે. પહેલાં તો કોઈ મળતું નહોતું, હવે બધું મળતું થઈ ગયું. અરે સાહેબ, હવે તો દુનિયા ક્યાંની ક્યાં પહોંચી. હા, નકર પહેલાં બધું સિક્રેટ હતું. હા, પછી આ પાવભાજીનો મસાલો. પાઉંભાજીનો મસાલો. પછી મેન જાદુ અમૂલ ફ્રેશ ક્રીમ.
કંઈ થાય નહીં પછી ઘણા બધા કે વિરોધી વસ્તુ ના કહેવાય. કાંઈ વિરોધી નથી સાહેબ. એવું છે તો બધા અમને કહેતા હોય કે આ આમ ન ખાય આમ ન કરાય. આ થઈ ગઈ યાર આ દાણા અને ઉપરથી સ્વાદ અનુસાર સ્વાદ મીઠું. અનુસાર મીઠું. બધાના અલગ અલગ સ્વાદ હોય મીઠામાં. ઓહો હો. આ થઈ ગઈ પાઉંભાજી. તૈયાર. ઇટાલિયન પાઉંભાજી તૈયાર. અરે વાહ, તૈયાર થઈ ગયું. હજી પાઉં બાકી છે સાહેબ. તો પાઉને કેમાં શેકશો? આમાં જ. જોવો તો ખરા સાહેબ. આઠ. એની અંદર મરચું, પછી પાઉંભાજીનો મસાલો, આ જ ગ્રેવી. આ મિક્સિંગ ગ્રેવી છે. ઇટાલિયન મસાલા પાઉં. જોઈ લો, આ તૈયાર થઈ ગઈ હવે. આ બધું કમ્પ્લીટ રેડી ટુ ઇટ. રેડી ટુ ઈટ. તો હવે હું તમારી આ ઇટાલિયન પાઉંભાજી કે જેને પાઉં પણ વ્યવસ્થિત મસ્તીના શેકા છે અને મને તો ભાવશે, કારણ કે આની અંદર છે ને મારી બધી મનગમતી વસ્તુ નાખેલી છે. તમે પહેલાં તો આપણા સબસ્ક્રાઈબરને શરૂઆતની અંદર જે કહું ને કે આ પાઉંભાજીનો ટેસ્ટ કરતાં આખું ડિફરન્ટ ટેસ્ટ છે. જે પાઉંભાજી આપણે ખાતા એવું લાગતું નથી, કારણ કે આખું નવી વસ્તુ છે, નવું કલ્ચર માટેનું છે. અને પાછું ભાવે એવું છે, એવું નહીં કે ચલો નાખી દીધું. જૂનો ટેસ્ટ પાઉંભાજી નથી, એ જ વસ્તુ હું કાંઈક નવું કરીને દઉં ને સ્વાદ એ જ હોય તો એ ડિફરન્સનો મતલબ શું? રાઈટ. અને મેન જે વસ્તુ છે ને આની અંદર ડુંગળી સાહેબ મેન ભૂમિકા એ ભજવે છે. અને ઝીણી ઝીણી જે આમ તમે શેકી સાહેબ, અને જે ખાવાની મજા આવે, હા, જેને કંઈક ડિફરન્ટ ખાવું અને પછી શિમલા મિર્ચની ઝીણી ઝીણી તમારે ક્રન્ચીનેસ અને પનીર ભરપૂર પ્રમાણે નાખ્યું બિલકુલ. અને મને ખરેખર બહુ મજા આવી. એક વખત તમારે જરૂરથી આ ટેસ્ટ કરવું જોઈએ ઇટાલિયન પાઉંભાજી. તો મળીએ નવા વિડીયો સાથે, નવી મોત સાથે. મળશું મેળે કેડે મળશું ગામ ગીએ નહીં મળ્યા મેકરણ થઈ ગયા ધરતી દગતી હરિઓમ તસ્ય જે માતા જે બધું જે બોલે છે. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. આજનો વિડીયો તમને કેવો લાગ્યો કહેવાનું ભૂલતા નહીં.